नमस्कार मित्रों, वनस्पति परिचय में आप सर्वेनु स्वागत छे। फरी पछी आजे आपणे नवी वनस्पतिना नवा प्रयोगनी वात करवानी छे। मित्रों, आजे आपणे जे वनस्पतिनी वात करवानी छे, आ वनस्पति खास करीने जो कोईने हरसनी तकलीफ होय, माथानो दुखावो सतत रहेतो होय, बहेनोने श्वेत प्रदरनो प्रॉब्लम होय, केन्सर वाला मित्रों माटे खास प्रयोग छे आपवानो छो, अने एसिडिटी वाला ने पेटनी बढ़तरा सतत रहती होय एना ऊपर एक सुंदर प्रयोग छे। आ बधा प्रयोग विशे सुंदर माहिती केवी रीतना उपयोग करवो, तेनु केटलू प्रमाण लेवू, बधीज माहिती अमे आपवाना छीए। तो मित्रों, खास वीडियो छे अने अंत सुधी जोजो, जेथी संपूर्ण माहिती छे मळी रहे। मित्रों, सर्वप्रथम आ वनस्पतिना नामनो परिचय छे आपणे लई लईए। ગુજરાતીમાં આને ભોપાથરી અથવા ગળજીભી કહેવામાં આવે છે। સંસ્કૃતમાં આને ખરપરની, હિન્દીમાં આને ગોભી કહેવામાં આવે છે। જ્યારે આનું લેટિન નામ છે એલિફેન્ટોપ્સ કેબર, આ આના નામનો પરિચય હતો। હવે મિત્રો, આની મહત્વની કોઈ બાબત હોય ને તો એ બાબત છે એની ઓળખાણ। मित्रों, खास जो कोई पण वनस्पतिनी ओळखाण छे ई आपणा माटे जरूरी छे, जेथी आपणे वनस्पति छे ने आसानीथी ओळखी शके। तो आनी ओळखाण आपणे जोईए तो आ भाजी गुजरातनी अंदर बधी जग्याए छे ई जोवा मळे छे, अने आ भाजी जमीन उपर पथरायेली होय छे, माटे तेने ભોપાથરી કહેવામાં આવે છે। आ भाजीना पान કોના જેવા તો કે મૂળા જેવા હોય છે, ખાચા ખાચા વાળા, અને પાંદડાનો જે કિનારો હોય છે એ કિનારે એકદમ બારીક કાંટાઓ છે એ જોવા મળે છે, એટલે એનો આકાર છે એ મૂળા જેવો છે એ જોવામાં આવે છે। સાથે આના જે પાંદ છે એ ગાયની જીભ જેવા હોવાથી, કોની તો કે જે ગાય હોય છે ગાયની જીભ જેવા આના પાંદ છે એનો આકાર હોવાથી એનું બીજું નામ છે એ ગળજીભી પણ પડેલું છે। આના પાંદને તમે વચ્ચેથી જો કાપો, મોટાભાગના જે પાંદ હોય તેમાં તમે જો તેને વચ્ચેથી કાપો તો એમાંથી દૂધ જેવું પ્રવાહી છે એ નીકળે છે, એવું જ પ્રવાહી છે એ આ વનસ્પતિના પાનમાંથી નીકળે છે। પણ આજે વનસ્પતિના પાનને તમે કાપો તો એમાંથી સોના જેવું પીળું દૂધ છે એ નીકળે છે। ખાસ આની મહત્વની ઓળખાણ છે। આ વનસ્પતિ એકદમ લીલીછમ હોય છે, અને છોડમાંથી સરસ મજાની લાંબી દાંડલી નીકળે છે, અને એ દાંડલીના છેડે સરસ મજાનું નાનો એવો પીળા રંગનું ફૂલ છે આવે છે, અને આ ફૂલ ઉપરથી પણ આ વનસ્પતિ છે એને તમે આસાનીથી ઓળખી શકો છો। મિત્રો, આ વનસ્પતિના ગુણની જો આપણે વાત કરીએ તો ભોપાથરી છે વાતલ છે, ઠંડી છે અને ગ્રાહલ છે, પિત્તને મટાડનાર છે, અને સર્વે પ્રકારના વિષો ઉધરસને પણ મટાડનાર છે, અને બ્રાહ્મી જેવા ગુણવાળી પણ ગણવામાં આવે છે। આ હતા આના વિવિધ ગુણોની વાત। સારું મિત્રો, હવે આપણે એક પછી એક આના મહત્વના ઉપયોગો છે એ જોવાના છે, સરસ મજાના અને ખૂબ સારું રિઝલ્ટ આપતા જે આના ઉપયોગો છે, બેસ્ટ રિઝલ્ટ આપતા ઉપયોગો છે એની વાત આપણે છે એ કરવાની છે। તો ચાલો એના ઉપયોગો છે આપણે જોઈએ, એક પછી એક ઉપયોગો છે હું તમને જણાવી દઉં। આનો પહેલો ઉપયોગ આવે છે શ્વેત પદર ઉપર। બહેનોને આ પ્રોબ્લેમ છે એ ખૂબ જ હોય છે, અથવા બહેનોમાં આ પ્રોબ્લેમ છે એ જોવા મળે છે। તો શ્વેત પદર ઉપર ભોપાથરીના પાનનો રસ છે એ તમારે લેવાનો છે। 50 ml રસની અંદર સ્વાદ અનુસાર છે એ સાકર છે એ મિશ્ર કરી દેવાની, સાકર છે એ મિશ્ર કરી એ 50 ml જેટલો રસ છે એ જો નરણા કોઠે છે પીવામાં આવે તો જે શ્વેત પદરનો પ્રોબ્લેમ આવે છે એ શ્વેત પદર ઉપર ખૂબ અદ્ભુત આ વનસ્પતિ છે એ કામ કરે છે। પહેલો સરસ મજાનો ઉપયોગ છે શ્વેત પદર ઉપર। સારું, બીજા ઉપયોગની આપણે વાત કરીએ તો બીજો ઉપયોગ છે માથાના દુખાવા ઉપર। કોઈ વ્યક્તિને સતત માથું છે એ દુખતું હોય, બહુ જ માથું છે એ દુખતું હોય, તો એની માટે પણ એક સરસ બેસ્ટ રિઝલ્ટ અને તાત્કાલિક રિઝલ્ટ આપતો પ્રયોગ છે। તો એમાં શું કરવાનું, તો કે તમારે ભોપાથરી છે એના પાનનો રસ છે એ કાઢી લેવાનો છે।
થોડાક પાન લઈ, તાજા સરસ મજાના પાન લઈને એનો રસ છે એ કાઢી લેવાનો. ઈ જે રસ છે ઈ રસમાંથી બે બે ટીપા નાકની અંદર છે એ નાખવાના છે. નાકની અંદર ટીપાઓ છે, જેને માથું દુખતું હોય એને નાકની અંદર ટીપાઓ છે એ નાખી દેવાના. પછી તમે રિઝલ્ટ છે એ જોજો. માથાના દુખાવાની અંદર ખૂબ તાત્કાલિક રિઝલ્ટ છે એ જોવા મળશે. સરસ મજાનો બીજો પણ પ્રયોગ છે, માથાના દુખાવા ઉપર ખૂબ સારો રિઝલ્ટ છે આપે છે. આગળના પ્રયોગની વાત આપણે કરીએ તો આગળનો પ્રયોગ છે કેન્સર ઉપર. એ પહેલા મિત્રો, જો તમને આ વિડીયો છે એ સારો લાગે, અમારી મહેનત છે એ તમને જો સારી લાગે તો વિડીયો છે એને એક લાઈક કરજો. ચેનલની અંદર જો હજી નવા હોય તો નીચે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે એ બટન દબાવી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો છે એ તમને પહેલા મળતા રહે. સારો મિત્રો, આગળના પ્રયોગની આપણે વાત કરીએ તો પ્રયોગ છે કેન્સર ઉપર. જેને કેન્સરની બીમારી હોય તેને ડોઝ આપવામાં આવે છે, શેક આપવામાં આવે છે, જેથી કરીને પેટની અંદર બળતરા થાય છે. તો આ જે કેન્સરવાળા દર્દીઓ છે અથવા એસિડિટીની અંદર પણ જો કોઈને સતત ને સતત પેટની અંદર બળતરા થતી હોય તો તમારે શું કરવાનું, તો કે ગળજીભીના પાનનો રસ છે એ તમારે કાઢી લેવાનો છે. 50 ml જેટલો રસ છે એ કાઢી લેવાનો અને સવાર સાંજ, સવારે અને સાંજે આનો રસ છે એ તમારે પીવાનો છે. 50 ml જેટલો રસ છે એ કાઢી સવાર સાંજ જેને પેટની અંદર બળતરા થતી હોય એને આ રસ છે એ પીવાનો છે. રસ પીધા પછી તમારું પેટ છે એને ઠંડા ઠંડા કુલ કુલ છે એ કરી દે, એકદમ જે બળતરા છે એને આ વનસ્પતિ છે એ શાંત કરી દેશે. ખૂબ સરસ આનું રિઝલ્ટ છે એ જોવા મળે છે. આગળના પ્રયોગ અને એનો સૌથી બેસ્ટ પ્રયોગ આપણે જોઈએ તો એ છે હરસ ઉપર. તો હરસ ઉપર ગળજીભીના પાન લઈ લેવાના છે. જેટલા ગળજીભીના તમે પાન લ્યો એટલા જ તમારે કાચકાના પાન છે એ લેવાના છે, અથવા એને કાકસિયા તરીકે ઓળખવામાં આવે છે. બંનેના સરખા પાન લઈ એને ક્રશ કરી લેવાનો, સરસ મજાનો રસ છે એ તૈયાર છે એ કરી લેવાનો. એ જે મિશ્રણવાળો રસ છે એ તૈયાર થયેલો છે એને સવાર સાંજ, સવારે નરણા કોઠે 100 ml જેટલો અને સાંજે સાંજે 100 ml જેટલો પણ ભૂખા પેટે તમારા રસ છે એ લેવાનો છે. 100 ml જેટલો રસ છે એ સવાર અને સાંજ ભૂખા પેટે અને નરણા કોઠે છે એ તમારે લેવાનો છે. એટલે તમને હરસ ઉપર ખૂબ સારું રિઝલ્ટ છે એ જોવા મળશે. આ હતા આના પ્રાચીન પુસ્તકો આધારિત ભોપાથરી અથવા ગળજીભીના અદ્ભુત ઉપયોગો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો છે એક લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, આના બીજા ઉપયોગો વિશે જો તમે જાણતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર એક કોમેન્ટ છે એ જરૂર કરજો. સારો મિત્રો, નવી વનસ્પતિના પરિચય સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી સર્વે મિત્રોને જય આયુર્વેદ.